हेलो गाइस, वेलकम टू दी चैनल टीके चैनल। आज आप गुप्त साम्राज्य विषय माहिती मेळवीशु, तेमज आ टॉपिक ए आपने जीपीएससी क्लास 1 2 नेस्टवर्ड्स तेमज स्टेट टैक्स इंस्पेक्टर डीवायएसओ जेवी एग्जामो में पण काम लागशे। ओके, तो आपणे तमारो समय वधारे न लेता आपणे वीडियो चालू करीशुं। सर्वप्रथम गुप्त वंश ने प्रथम राजा कौन था? श्रीगुप्त था। ओके, तो अभिलेखों प्रमाणे गुप्त वंश का प्रथम राजा श्रीगुप्त था। तेना पछी तेना पुत्र घटोत्कच गादी आवे। आ बन्ने राजाओं विशाल राजविरुद्ध धारण कर्या न हता, परंतु तेमना पछी आवेल चंद्रगुप्त प्रथमे महाराजा थी राजानी विरुद्ध धारण करी गुप्त साम्राज्यनो पायो नाख्यो। तेमज मगधमां पोतानी सत्ता स्थाप्या बाद लिच्छवी एक क्षत्रिय कन्या कुमार देवी साथे लग्न संबंध बांधी पोतानी पूर्वीय सीमा मजबूत बनावी। ओके, तो सौ प्रथम यागाड़ी राजा गुप्त वंश नो श्रीगुप्त आवेल छे। तेना पुत्र घटोत्कच आवे गादी पर, त्यारबाद चंद्रगुप्त प्रथम के जेने महाधीराज नु बिरुद धारण कर्यु हतु ते गुप्त साम्राज्य ने तेणे पाळवी नाख्यो। ओके, ईस्वी सन 319 की अंदर चंद्रगुप्त प्रथम क्यारे आवे? ईस्वी सन 319 की अंदर आवे। ओके, तेने मगधमां लिच्छवी क्षत्रिय कन्या कुमार देवी साथ लग्न संबंध बांधा। ओके, जेना पूर्वीय सीमा तेने मजबूत कर। पहला जमन में राजाओं सीमा मजबूत बना तेमज अन्य राज्य साथ संबंधों मजबूत करा ते लग्न संबंध बांधी अने ते प्रमाणे सीमाओं मजबूत करता तेमज अन्य राजा साथ मैत्री कर देता था। ओके, आ रीते अपने अपना चंद्रगुप्त द्वितीय चंद्रगुप्त प्रथम आवुज कर। चंद्रगुप्त प्रथम उत्तर प्रदेश बिहार ने बंगाल के भागों जीती ने गुप्त साम्राज्य नो विकास कर। चंद्रगुप्त प्रथम गुप्त संवत शुरू कर। चंद्रगुप्त प्रथम गुप्त संवत शुरू कर। गुप्त संवत शुरू कर? तो चंद्रगुप्त प्रथम क्यारे शुरू कर? ईस्वी सन 319-320 आसपास। बराबर, ईस्वी सन 319-20 आसपास गुप्त संवत कोणे शुरू करी? चंद्रगुप्त प्रथम। आम गुप्त युग ना प्रथम महत्वपूर्ण राज्यश्री राजवी बनवानो श्रेय चंद्रगुप्त प्रथम ने फाळे जाय छे। तमे जोई शको छो अहींया गुप्त साम्राज्य नो विशाळ विस्तार जे विशाळ जे विचार विचारनो विस्तार जे छे तमे अहींया जोई शको छो। अहींया पाटलिपुत्र छे, बराबर, आ तमे जोई शको छो डार्क शेडेड एरिया जे छे अहींया अंदर। त्यारबाद आपणे जोईशुं समुद्रगुप्त जेनो समयगाळो 330-376 छे। समुद्रगुप्तनो इतिहास आपणने अलाहाबादना अशोक स्तंभ परना अने पछीथी लखायेल प्रयाग प्रशस्तिथी जाणीता अभिलेखमां मळे छे। आ अभिलेख तेना एक अग्रिम अधिकारी राजकवि हरिश्चंद्र द्वारा 33 वाक्यनो बनेलो छे। अलाहाबादनो अशोक स्तंभ छे, बराबर, अने प्रयाग प्रशस्ति कोणे बनावेलुं हतुं? हरिश्चंद्र द्वारा बनावेल हतुं। 33 वाक्यों बनेलुं छे। प्रयाग प्रशस्ति केटला वाक्यों बनेलो छे? तो 33 वाक्यों बनेलो छे। कोणे बनावेलुं छे? तो तेना ज चंद्रगुप्त सॉरी समुद्रगुप्त ना एक अग्रिम अधिकारी ने राजकवि हरिश्चंद्र द्वारा बनावेल छे। एक सफल सेनापति हतो। युद्धों थकी करेला विजयों ने आर्यवर्तना अथवा उत्तरापथ के जे उत्तर भारत कहेवातुं हतुं तेमज दक्षिणापथ के जे दक्षिण भारत कहेवातुं हतुं तेना विजय तरीके ओळखवामां आवे छे। तेना भारतना जुदा जुदा प्रदेश में करेला युद्धों की नोंध नीचे प्रमाणे छे। अहींया प्रथम जोईशुं आर्यवर्त के उत्तर पथना युद्धों। उत्तरापथ एटले आपणे तमे जाणी शको छो उत्तरापथ एटले उत्तरनो पथ, दक्षिणापथ एटले दक्षिणनो पथ। समुद्रगुप्तना आ विजय विषे कवि हरिश्चंद्र रचित स्तंभलेख व्याक प्रशस्तिमां विस्तृत माहिती मळे छे। तेमज तेना जे अभिलेख तेमज प्रयाग प्रशस्ति अनुसार समुद्रगुप्ते आर्यवर्तना त्रण महत्वना राजाओनो त्यागडी तेने पराजित करेल छे। बराबर, त्रण राजाओने तेमणे पराजित करेल छे, तेमां अच्युत नाक्षेन ने कुलज आ त्रण राजाओ पर तेमणे युद्ध कर्युं अने तेने जीती लीधा। अहिच्छत्र ग्वालियर अने कोटाना प्रदेशमां आवेला राजाओने तेणे नमाव्या हता। तेमज गंगाखीण और तेनी आसपासना प्रदेश पर रहेली तमाम सत्ताओं ने तेने हरावी गुप्त साम्राज्यनो प्रसार करेल। तो तमने पूछा के
સમુદ્રગુપ્તે ઉત્તરાપથના યુદ્ધો જે કર્યા તેમાં કયા ત્રણ રાજાઓ મહત્વના રાજાઓનો તેને પરાજય કર્યો હતો? તેને પરાજય આપ્યો હતો તે એક છે અચ્યુત છે, નાગસેન છે અને કુલજ છે. આ ત્રણ રાજાઓ મેઇન છે જેના જેને તેને હરાવીને યુદ્ધ કરીને જીતી લીધા હતા. ઓકે, આપણે જોઈશું દક્ષિણ પથના યુદ્ધો. દક્ષિણ પથના તેને કેટલા રાજાઓ 12 રાજાઓને હરાવ્યા હતા. તેનો ઉલ્લેખ અલ્હાબાદના પ્રયાગ પ્રશસ્તિમાં થાય છે. તેણે પ્રથમ રાજાઓને જીતી ત્યારબાદ તેને મુક્ત કરી અને તેની પાસેથી તેમણે ખંડણી ગ્રહણ કરી હતી. આમ તેણે પોતાનું આધિપત્ય સામંતશાહી પદ્ધતિથી સ્થાપેલું હોવું જોઈએ. તો દક્ષિણ પથના તેને 12 રાજાઓ હરાવ્યા, બરાબર. અહીંયા ગાડી કે આ જે સામંતશાહી પદ્ધતિ જે છે એ જ ગુપ્તોના પતનનું એક કારણ બનશે, અને અંતે આ સામંત જે છે એ ધીરે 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 જે તે પ્રદેશના રાજાઓ બની જશે. અન્ય વિજય સમુદ્રગુપ્તના અન્ય વિજયમાં બંગાળ, નેપાળ, માલવ, યુધેવ, મદ્ર, આભીરો સાથેના યુદ્ધોનો સમાવેશ થાય છે. તેમજ આ યુદ્ધોને હરાવીને તમામની પાસે તેને ખંડણી સ્વીકારી હતી, બરાબર. ઘણા બધા રાજાઓને તેમની પુત્રીના લગ્ન સમુદ્રગુપ્ત સાથે કરાવ્યા હતા. આ જ રીતે ઉત્તરકાલીન કુશાણો, કેટલાક શક નાયકો, વાયવ્ય વિદેશી શાસકો તથા સિંહલ દેશ શ્રીલંકા સહિતના અનેક ટાપુઓ રાજ્યના શાસકોએ સમુદ્રગુપ્તનું આધિપત્ય સ્વીકાર્યું. અહીંયા તમે જોઈ શકો શ્રીલંકા સુધી છે આ સમુદ્રગુપ્ત પહોંચેલો હતો. શ્રીલંકા જે ભારતની દક્ષિણમાં આવેલ છે અત્યારે હાલ, જે પહેલા સિંહલ દેશ તરીકે ઓળખાતો હતો. સમુદ્રગુપ્તે મહત્વના વિજય દ્વારા નવા જ સ્થાપેલા ગુપ્ત રાજ્યને એક વિશાળ સામ્રાજ્યમાં પરિવર્તિત કરવાનું સાહસ કર્યું હતું. તેમજ તેને અત્યંત ઝડપથી અને તેણે આસપાસના વિસ્તારો કબજે કરી ગુપ્ત સામ્રાજ્યની સરહદો વધારી હતી. તેમજ દુંગા શાસકોએ તેનું આધિપત્ય સ્વીકાર્યું હતું. એટલે જ તો સમુદ્રગુપ્તને ભારતનો નેપોલિયન કહેવામાં આવે છે. સમુદ્રગુપ્તને ભારતનો નેપોલિયન કહેવામાં આવે છે. કેમ તેને નેપોલિયન કીધું? કે નેપોલિયનની જેવી પદ્ધતિ હતી વિજયો કરવાની, તેવી જ પદ્ધતિ સમુદ્રગુપ્તની પણ હતી. ઓકે, તો ચંદ્રગુપ્ત દ્વિતીય, હવે આપણે જોઈશું ચંદ્રગુપ્ત દ્વિતીય વિશે. જેને નામ છે એનું વિક્રમાદિત્ય છે. એનો સમયગાળો કર્યો છે તો 380 થી લઈને 412 સુધીનો સમયગાળો છે તેનો. ગુપ્ત અભિલેખો દ્વારા ચંદ્રગુપ્ત દ્વિતીય સમુદ્રગુપ્તમાં ઉત્તરાધિકારી તરીકે ગાદી પર આવ્યો હતો. કેટલાક સાહિત્યિક સ્ત્રોતો તેમજ સિક્કાઓમાં એક અન્ય રાજા રામગુપ્તનો પણ ઉલ્લેખ છે, કે જે તેનો મોટો ભાઈ કહેવાતો હતો. મહાન સંસ્કૃત નાટ્યકાર વિશાખા દત્તના નાટક દેવી ચંદ્રગુપ્તમાં ચંદ્રગુપ્ત બીજાએ રામગુપ્તની હત્યા કરી હતી. તેમજ ગાદી પર બેઠો હોવાનો પણ ઉલ્લેખ જોવા મળે છે. ઇતિહાસકારોના મત મુજબ ચંદ્રગુપ્ત બીજાનો મોટો ભાઈ રામગુપ્ત ગાદી પર બેઠો હતો અને શક રાજા સામે તે હાર્યો હતો. રાજ્ય બચાવવા પોતાની રાણી ધ્રુવસ્વામિનીને તે શકોને હવાલે કરવા તૈયાર થઈ ગયો હતો. આ બાબત જ્યારે ગુપ્ત સામ્રાજ્ય માટે અપમાન સમાન હતી. ગુપ્તોનું ગૌરવ આ ઘટનાથી ખરડાયેલ હતું અને આ સંજોગોમાં ચંદ્રગુપ્ત બીજાએ ધ્રુવસ્વામી દેવીને બચાવવા શક રાજા સામે લડવાનો નિર્ણય લીધો હતો. તેણે ધ્રુવસ્વામિનીના વેશમાં શક છાવણીમાં જઈ શક રાજાની હત્યા કરી અને વિજય પ્રાપ્ત કરેલ હતો. ત્યાર પછી મંત્રીમંડળની ઈચ્છા અનુસાર પોતાના ભાઈ રામગુપ્તની હત્યા કરી તેની ભાભી ધ્રુવસ્વામિની સાથે લગ્ન કર્યા હતા. આમ ગુપ્ત રાજ્યનું ગૌરવ પાછું મેળવી તે ગાદી પર બેઠો હતો. ઓકે, આપણે અહીંયા જોઈશું કે ભાઈ રામગુપ્ત હતો. કોનો ભાઈ? ચંદ્રગુપ્ત દ્વિતીયનો ભાઈ. તેની પત્નીનું નામ શું હતું? તો કે ધ્રુવસ્વામિની દેવી તેનું પત્નીનું નામ હતું. બાદમાં તેને ધ્રુવસ્વામિની દેવીની સાથે ચંદ્રગુપ્ત દ્વિતીયે લગ્ન કરી લીધા. આખી આની સ્ટોરી હતી, બરાબર. કાવ્ય મીમાંસા અને હર્ષચરિતમાં પણ આ ઘટનાનો ઉલ્લેખ જોવા મળે છે. રામગુપ્તના કેટલાક સિક્કાઓ મળી આવતા સમ્રાટ સમુદ્રગુપ્ત અને સમ્રાટ ચંદ્રગુપ્ત દ્વિતીય વચ્ચેનો 5 વર્ષનો શાસન રામગુપ્તનો હોવાનું માની શકાય છે. રામગુપ્તનો સમયગાળો એ સમ્રાટ સમુદ્રગુપ્ત અને ચંદ્રગુપ્ત વચ્ચેનો 5 વર્ષનો સમયગાળો હોય છે. સંકટમાં મુકેલ ગુપ્ત સામ્રાજ્યને ઉગાડીને વિશાળ સત્તા બનાવવાનું શ્રેય ચંદ્રગુપ્ત બીજાને જાય છે. તેને નાગવંશીઓ સાથે લગ્ન સંબંધ બાંધ્યા. તેને રાજકુમારી કુબેર નાગા સાથે તેને લગ્ન કર્યા.
રાજકુમારી કુબેરનાગાથી કુબેરનાગાથી થયેલ પુત્રી પ્રભાવતીને પાકટક રાજા રુદ્રસેન બીજા સાથે પરણાવવા આવી. તો ચંદ્રગુપ્તે નાગવંશીની જે રાજકુમારી હતી, નાગવંશીઓની રાજકુમારી કોણ, કુબેરનાગા સાથે લગ્ન કર્યા અને તેનાથી તેની પુત્રીનું નામ શું હતું, પ્રભાવતી. ચંદ્રગુપ્ત દ્વિતીયની પુત્રીનું નામ પ્રભાવતી. અને તેને કોની સાથે લગ્ન કરાવ્યા, તો પ્રભાવતીને વાકાટક રાજા રુદ્રસેન બીજા સાથે તેને લગ્ન કરાવવામાં આવેલ હતા. ચંદ્રગુપ્ત બીજાએ ગુજરાતના શક રાજા રુદ્રસેન ત્રીજાને હરાવી શક રાજ્યને ગુપ્ત સામ્રાજ્યમાં જોડી દીધું હતું. પશ્ચિમ ભારતમાં શક ક્ષત્ર પ્રજાનો અંત આણી તેને શકાણીનું બિરુદ ધારણ કરેલ હતું. શકાણીનું બિરુદ કોણે પ્રાપ્ત કર્યું, ચંદ્રગુપ્ત બીજો. કેમ, તેને ભારતમાં શક અને ક્ષત્ર પ્રજાનો અંત કરી નાખ્યો. બરાબર, જે રાજ્યો હતા ક્ષપ અને ક્ષત્ર પ્રજાનો અંત કર્યો, તેથી તેને શકાણીનું બિરુદ કહેવાય, તેને પ્રાપ્ત કર્યું. ગુજરાત, સૌરાષ્ટ્ર અને પશ્ચિમ માળવાના વિશાળ પ્રદેશો આ વિજયથી ગુપ્ત સામ્રાજ્યમાં ભળ્યા હતા. અને આ વિજયની યાદમાં તેણે સિંહ વિક્રમ ઉપાધિ ધારણ કરેલ હતી. ગુજરાત, સૌરાષ્ટ્ર અને પશ્ચિમ માળવા આ જે વિશાળ વિજયો તેને વિશાળ પ્રદેશો જોતા હતા, તેના વિજયની યાદમાં તેને કઈ ઉપાધિ ધારણ કરી હતી, સિંહ વિક્રમ નામની ઉપાધિ ધારણ કરેલી હતી. તો તમે નોટ ડાઉન કરી શકો છો કે ચંદ્રગુપ્ત બીજાના જે ઉપનામો છે, સિંહ વિક્રમ ઉપનામો છે, ઉપનામ છે, તેમજ શકારી ઉપનામ પણ તેનું છે. બરાબર, હવે સાંચી પાસે આવેલ ઉદયગીરી ગુફામાં બે અભિલેખોમાં તેના લશ્કરી વિજયનો ઉલ્લેખ છે, અને એક અભિલેખમાં તેને સમગ્ર પૃથ્વી જીતવાનો અભિલાષી પણ કહેવામાં આવેલ છે. ચંદ્રગુપ્તના બંગાળ વિજયનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ બધા ઉલ્લેખોના આધારે કહી શકાય કે ચંદ્રગુપ્ત દ્વિતીય ગુપ્ત સામ્રાજ્યનો સૌથી મહાન વિજેતા હતો. રાજ્યની સીમાઓ પશ્ચિમના સૌરાષ્ટ્રથી લઈને વાયવ્ય હિંદ, પૂર્વ હિંદમાં બંગાળ સુધી વિસ્તરેલી હતી. દ્વિતીયના સમયમાં ચીની પ્રવાસી ફાહિયાન ભારતની મુલાકાતે આવ્યો હતો. તો ફાહિયાન, ચીની પ્રવાસી ફાહિયાન ભારતની મુલાકાતે કોના સમયમાં આવેલ હતો, તો ચંદ્રગુપ્ત દ્વિતીયના સમયમાં આવેલ હતો. તેણે ચંદ્રગુપ્ત દ્વિતીયના શાસનતંત્ર વિશે અને તે સમયના ભારત વિશે મહત્વપૂર્ણ માહિતી લખી, તેમજ તે અગત્યની ઐતિહાસિક સામગ્રી પૂરી પાડેલ છે. સાથે સાથે ચંદ્રગુપ્ત દ્વિતીય સાહિત્ય અને કલાનો પુરસ્કર્તા હતો. કાલિદાસ તેના રાજદરબારની મહાન શોભા અને અણમોલ રત્ન સમાન હતા. કાલિદાસજી કોના સમયમાં થઈ ગયા, તો ચંદ્રગુપ્ત દ્વિતીયના સમયમાં થઈ ગયા હતા. હવે આપણે જોઈશું કુમારગુપ્ત પ્રથમ વિશે. કુમારગુપ્ત પ્રથમ, તેનો સમયગાળો છે તેમનો 412 થી લઈને 455 સુધી. ચંદ્રગુપ્ત દ્વિતીયનો ઉત્તરાધિકારી તેમને માનવામાં આવે છે. તેનો પુત્ર કુમારગુપ્ત હતો, ચંદ્રગુપ્તનો પુત્ર કુમારગુપ્ત હતો, અને તેના વિશેની માહિતી ભીલસા અભિલેખમાં મળી રહે છે. આ અભિલેખ પ્રમાણે ચાર સમુદ્ર પાર તેની કીર્તિ પ્રસરી હતી. મંસૂરમાં પણ તેનો શિલાલેખ મળી આવ્યો છે, જેમાં તેને આખી પૃથ્વી પર શાસન કરતો રાજવી કહ્યો છે. દામોદરપુર તામ્રપત્રમાં તે મહારાજાધિરાજ તરીકે ઓળખાય છે. મહારાજાધિરાજ તરીકે કોણ ઓળખાય છે, કુમારગુપ્ત પ્રથમ. ભારતના મધ્ય અને પશ્ચિમ ભાગોમાં તેના અભિલેખો સિક્કાઓ મોટા પ્રમાણમાં મળી આવ્યા છે. મગધ, બંગાળ અને ગુજરાત તેના શાસનમાં મુખ્ય કેન્દ્ર હતા. ચંદ્રગુપ્ત બીજાએ વારસામાં આપેલ સામ્રાજ્યને તેને સાચવી રાખ્યું, જોકે તેના શાસનમાં છેલ્લા સમયમાં ભારતમાં વિદેશી આક્રમણો થવાની શરૂઆત થઈ હતી. આ હુણ આક્રમણોનો પણ તેના પુત્રે સફળતાપૂર્વક મુકાબલો કર્યો. તેના પિતાએ અન્ય રાજ્યો સાથે બાંધેલ સંબંધોને એને જાળવી. હવે અહીંયા આગળ આપણે માહિતી મેળવી, તો તેનો સમયગાળો 455 થી લઈને ઈસવીસન 467 સુધી. તો કુમારગુપ્ત બાદ ગુપ્ત સામ્રાજ્યનો ઉત્તરાધિકારી છેલ્લો શક્તિશાળી રાજા સ્કંદગુપ્ત, તેના સમયમાં ભારતના વાયવ્ય ખૂણે હુણનો ભય ઉભો થયો હતો. જોકે સ્કંદગુપ્તે હુણને હરાવ્યા હતા. જૂનાગઢમાંથી તેનો શૈલ્યલેખ મળી આવેલ છે. તો કોનો શૈલ્યલેખ જૂનાગઢમાંથી મળી આવેલ છે, તો સ્કંદગુપ્તનો શૈલ્યલેખ જૂનાગઢમાંથી મળી આવેલ છે. એટલે કે પિતાએ વારસામાં આપેલ સામ્રાજ્યને તેને અકબંધ રાખ્યું. એટલું જ નહીં, જૂનાગઢના શૈલ્યલેખથી તે સાબિત થાય છે કે તે પ્રજાપાલક રાજવી હતો. તો સ્કંદગુપ્ત જે છે એ પ્રજાપાલક રાજવી હતો, કે જે જૂનાગઢના શૈલ્યલેખથી
આપણને માહિતી પ્રાપ્ત થાય છે. તો હવે આપણે જોઈશું સ્કંદગુપ્ત પછીના ગુપ્ત શાસકો વિશે. સ્કંદગુપ્તના સમય સુધી ગુપ્ત સામ્રાજ્ય વ્યવસ્થિત રીતે ચાલ્યું હોવાના પુરાવા સાંપડે છે, જોકે ત્યારબાદ ગુપ્ત સામ્રાજ્યના કેટલાક ભાગોમાં વિભાજિત થવા પામ્યું. સ્કંદગુપ્તના અનુગામી રાજાઓમાં બુદ્ધગુપ્ત, વૈનગુપ્ત, ભાનુગુપ્ત, નરસિંહગુપ્ત, બાલાદિત્ય, કુમારગુપ્ત બીજો અને અંતે કોણ હતો, વિષ્ણુગુપ્તનો સમાવેશ થાય છે. અંતે કયો રાજા, વિષ્ણુગુપ્તનો સમાવેશ થાય છે, જે ગુપ્ત વંશનો અંતિમ શાસક ગણાય છે. ગુપ્ત વંશ ગુપ્ત પછીના શાસકો અગાઉના જે સ્કંદગુપ્ત છે, સ્કંદગુપ્ત પછીના શાસકો અગાઉના શક્તિશાળી શાસકો જેવા શાસન કરતા ન હોવાના કારણે ઈસવીસન 550 સુધીમાં ભારતનું ગુપ્ત સામ્રાજ્યનું પતન થયું હતું. તા પ્રમાણે અહીંયા ઘડી આપણે ગુપ્ત સામ્રાજ્ય વિશે માહિતી મળી. આપણે નેક્સ્ટ વિડીયોમાં ગુપ્ત સામ્રાજ્ય વિશે વધારે માહિતી મેળવીશું. તેમજ આ વિડીયો મેક્સિમમ લોકો જોડે શેર કરો, તેમજ કોમેન્ટ કરો, જેથી અમને નવા વિડીયો બનાવવાની પ્રેરણા મળે.